नमस्कार मित्रों, आ वीडियो में गुजरात जाहिर सेवा आयोग एटले के जीपीएससी द्वारा बाल विकास योजना अधिकारी एटले के सीडीपीओ महिला वर्ग बे ने कुल 69 जगह भरवा माटे जे ऑनलाइन अरजी मंगावामां आवी छे तेने लगती संपूर्ण माहिती मेळवीशुं। ऑनलाइन अरजी तारीख 15/6/2022 बपोरे 1 वाग्याथी एटले के आजथी तारीख 30/6/2022 ने बपोरे 1 वाग्या सुधी gpscoggers.gujarat.gov.in पर करी शकाशे। अने आ जग्या माटे मात्र महिला उम्मीदवारों ऑनलाइन अरजी करी शकशे। त्यारबाद जोईए प्राथमिक कसोटीनी संभवित तारीख, तो तारीख 25/9/2022 ना रोज योजाशे। तेना परिणामनो पण संभवित महीनो दर्शावेल छे। December 2022 रूबरू मुलाकातनो संभवित मास, March 2023 रूबरू मुलाकातना परिणामनो संभवित महीनो, तो इंटरव्यू पूर्ण थयाना अंदाजित 10 कामकाजना दिवसों दरमियान प्रसिद्ध थशे। त्यारबाद जोईए भरवापात्र कुल जगह, तो कुल 69 जगह है, जेमा जनरल में 27 है, ईडब्ल्यूएस में 14 है, एससीबीसी में 16 है, एससी में 3 है और एसटी में 9 है। कुल जगह पैकी 1 जगह माजी सैनिकों माटे छे अने 6 जगह दिव्यांग उम्मीदवारों माटे अनामत है। अहीं दिव्यांग मित्रों माटे नोट आपेल छे, लागू पड़ता मित्रों अभ्यास करी शके छे। त्यारबाद जोईए शैक्षणिक लायकात अने अनुभव, तो सरकार मान्य यूनिवर्सिटीमांथी गृह विज्ञान एटले के होम साइंस, समाजशास्त्र एटले सोशियोलॉजी, बाळ विकास, चाइल्ड डेवलपमेंट, पोषण, न्यूट्रिशन अथवा तो समाज कार्य एटले के सोशियल वर्क में स्नातकनी पदवी एटले के ग्रेज्युएशन थयेल होय अने साथे सरकारे मान्य करेल मुख्य सेविका वर्ग 3ના दर्जाथी उतरता दर्जानी न होय तेवी जग्याने समकक्ष गणी शकाय तेवी जग्या परनो सरकार अथवा तो स्थानिक मंडळो अथवा सरकार हस्तक बोर्ड अथवा कॉर्पोरेशन कंपनी अधिनियम 2013 हेठळ स्थापायेल लिमिटेड कंपनी अथवा यूनिवर्सिटी अथवा रजिस्टर्ड थयेल बिन सरकारी संगठनमां संकलित बाळ विकासना क्षेत्रमां आश्रे 3 वर्षनो अनुभव होवो जोईए। એટલે કે ગૃહ વિજ્ઞાન, સમાજશાસ્ત્ર, બાળ વિકાસ, પોષણ અથવા સમાજ કાર્યમાં સ્નાતકની ડિગ્રી પ્લસ 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ। આ સિવાય જોઈએ તો તેમાં સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી ગૃહ વિજ્ઞાન, સમાજશાસ્ત્ર અથવા બાળ વિકાસ, પોષણ અથવા સમાજ કાર્યમાં અનુસ્નાતકની પદવી મેળવેલ હોય તે મહિલા ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકશે। જે મહિલા ઉમેદવારો અનુસ્નાતકની પદવી મેળવેલ હોય આ વિષયોમાં, તો તેમને અનુભવની કોઈ જરૂર પડતી નથી। ત્યારબાદ કમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ, ગુજરાતી અને હિન્દીનું પણ પૂરતું જ્ઞાન હોવું જોઈએ। પગાર ધોરણમાં જોઈએ તો 44,900 થી 1,42,400 નિયમો મુજબ મળવાપાત્ર થશે। ઉંમરમાં 39 વર્ષથી વધુ ન હોવી જોઈએ। અનામત મહિલા ઉમેદવારો માટે છૂટછાટ મળવાપાત્ર છે। ત્યારબાદ જોઈએ ઉપલી વય મર્યાદામાં મળતી છૂટછાટ, તો બિન અનામત વર્ગના મહિલા ઉમેદવાર માટે 5 વર્ષ અને ફક્ત ગુજરાતના આર્થિક રીતે નબળા, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, અનુસૂચિત જાતિ વર્ગ, અનુસૂચિત જનજાતિ વર્ગના મહિલા ઉમેદવાર, તો તેમને 10 વર્ષ સુધીની છૂટછાટ મળવાપાત્ર છે। મહત્તમ 45 વર્ષ સુધીની મર્યાદામાં મળશે। ત્યારબાદ દિવ્યાંગ ઉમેદવારો માટે તબીબી પ્રમાણપત્રને આધીન 10 વર્ષ સુધીની વધુમાં વધુ છૂટછાટ મળવાપાત્ર છે। માજી સૈનિક માટે પણ લશ્કરમાં બજાવેલ સેવા ઉપરાંત બીજા 3 વર્ષની નિયમો મુજબ છૂટછાટ મળવાપાત્ર છે। ત્યારબાદ જોઈએ ગુજરાત સરકારની નોકરીમાં કાયમી ધોરણે અથવા તો હંગામી ધોરણે સળંગ 6 માસથી કામગીરી બજાવતા હોય અથવા અને તેઓની પ્રથમ નિમણૂક જાહેરાતમાંની જગ્યામાં દર્શાવેલ વયમર્યાદાની અંદર થયેલ હોય તેવા કર્મચારીઓ માટે પણ અહીંયા વિગત દર્શાવેલ છે। લાગુ પડતા ઉમેદવારો તેનો અભ્યાસ કરી શકે છે। ત્યારબાદ જોઈએ કેટેગરી વાઇઝ રૂબરૂ મુલાકાતમાં તેમની જગ્યાને ધ્યાનમાં લઈને બોલાવવામાં આવનાર ઉમેદવારોની સંખ્યા, તો 1 જગ્યા હોય તો 6 ઉમેદવારો બોલાવવામાં આવે, 2 જગ્યા હોય તો 8, 3 જગ્યા હોય તો 10 અને 4 કે તેથી વધુ હોય કુલ જગ્યાઓથી 3 ગણા એટલે કે 69 જગ્યા છે, તેના 3 ગણા એટલે 207 ઉમેદવારો બોલાવવામાં આવશે। ત્યારબાદ જોઈએ અરજી ફી, તો સામાન્ય કેટેગરીના ઉમેદવારે ભરવાની ફી 100 રૂપિયા સાથે પોસ્ટનો જે સર્વિસ ચાર્જ થાય છે તે, અને મૂળ ગુજરાતના અનામત કક્ષાના ઈડબ્લ્યુએસ કેટેગરીના માજી સૈનિક અથવા તો શારીરિક રીતે
दिव्यांग होय तेवा उम्मीदवारो कोई फी भरवानी नथी, परंतु गुजरात सिवायना अनामत वर्गना उम्मीदवारो पण नियत फी भरवानी रहेशे, एटले के 100 रुपया प्लस पोस्ट चार्ज। त्यारबाद जोईए रूबरू मुलाकात, तो रूबरू मुलाकात आयोग भवन खाते ज लेवामां आवशे। प्राथमिक कसोटीना परिणामना आधारे रूबरू मुलाकात माटे पात्र थता उम्मीदवारे रूबरू मुलाकात माटे पोताना खर्चे अने फरजियातपणे उपस्थित थवानुं रहेशे। एमां जे भरती प्रसंगो अन्वये शारीरिक क्षमता कसोटी अथवा शारीरिक मापदंड चकासणीनी जोगवाई छे तेवा तमाम तबक्के उम्मीदवारे फरजियातपणे उपस्थित रहेवानुं रहेशे। અને જો ભરતી પ્રક્રિયામાં કોઈ પણ તબક્કે ગેરહાજર રહેશે તો તેની ઉમેદવારી રદ કરવામાં આવશે। આ સિવાય અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિના ઉમેદવારો તથા કોઈ આવકનું સાધન નથી તેવા ઉમેદવારો માટે ગુજરાત એસટી નિગમ દ્વારા નિયત થયેલ ટિકિટના દર પ્રમાણે બસ ભાડું પણ મળવાપાત્ર થશે। આ માટે ઉમેદવારે રૂબરૂ મુલાકાતના દિવસે નિયત ફોર્મ ભરવાનું રહેશે અને સાથે તેની અસલ ટિકિટ પણ રજૂ કરવાની રહેશે। અને રૂબરૂ મુલાકાતના દિવસે રૂબરૂ મુલાકાતના પત્રમાં દર્શાવવામાં આવેલ અસલ પ્રમાણપત્રો રજૂ કરવાના રહેશે અને આ પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલો અને બારકોડવાળા અરજીપત્રકની નકલ પણ આયોગ ભવનમાં જમા કરવાની રહેશે। ઉમેદવાર અસલ પ્રમાણપત્ર રજૂ કરશે નહીં તો તેઓ રૂબરૂ મુલાકાત માટે પાત્ર બનશે નહીં, ત્રણની ભરતી માટે રૂબરૂ મુલાકાતની જોગવાઈ લાગુ પડશે નહીં। આ સિવાય નીચે દર્શાવ્યા મુજબની અરજીઓ રદ કરવામાં આવશે, જે તમે અભ્યાસ કરવો હોય તો કરી શકો છો। ત્યારબાદ જોઈએ નિમણૂક કે ઉપરની જાહેરાત સંબંધમાં નિમણૂક માટે પસંદ થયેલા ઉમેદવારોની સરકારશ્રીના સંબંધિત વિભાગને આયોગ દ્વારા ભલામણ કરવામાં આવે છે અને ઉમેદવારોએ આખરી નિમણૂક પત્ર મેળવતા પહેલાં કમ્પ્યુટર અંગેની સીસીસી અથવા તો તેની સમકક્ષ રાજ્ય સરકાર વખતો વખત નક્કી કરે તેવી લાયકાત મેળવી લેવાની રહેશે। આ પ્રકારની લાયકાત નહીં ધરાવનાર ઉમેદવાર નિમણૂક પત્રને પાત્ર બનશે નહીં। આ સિવાય જોઈએ તો નિમણૂક પત્ર અંગેની સઘળી કાર્યવાહી સરકારશ્રી દ્વારા કરવામાં આવતી હોવાથી આ અંગેનો કોઈપણ પત્રવ્યવહાર આયોગ ધ્યાનમાં લેશે નહીં। ત્યારબાદ જોઈએ તો ઉમેદવાર તેની શૈક્ષણિક લાયકાત, અનુભવ, ઉંમર વગેરેના સમર્થનમાં રજૂ કરેલ પ્રમાણપત્રો કોઈપણ તબક્કે અયોગ્ય માલુમ થશે તો તેની ઉમેદવારી રદ થશે, તેમજ ભલામણ બાદની નિમણૂક પણ રદ થવાને પાત્ર રહેશે। તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો આપને ઉપયોગી બનશે। જો આપ મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં। આભાર।